आजकल कपल्स फेमिली प्लानिंग पर विश्वास करे छे अने लग्नना एक के बे वर्ष बाद बेबी प्लानिंग करे छे। परंतु बॉलीवुडना केटलाक एवा कपल्स छे जेमने लग्न बाद तरत ज प्रेग्नेंसीना समाचार आपी दीधा अने तेमना चाहकोने चकित करी दीधा छे। बॉलीवुडनी ज्यारे पण वात थती होय त्यारे एक्ट्रेसेसनी प्रेग्नेंसी, रिलेशनशिप अने लग्न विशे लोकोने वधारे चर्चा करवानुं गमतुं होय छे। छेल्લા કેટલાય વર્ષોથી એક્ટ્રેસિસ પ્રેગ્નન્સી વિશે ખુલી અને વાત કરી રહ્યા છે અને તેમના બેબી બમને ફ્લોન્ટ કરવામાં પણ ખાસ રસ ધરાવે છે। બદલાતા શરીર અને વધતા વજન સહિત પ્રેગ્નન્સીમાં પડતી તકલીફ હોય, સરોગેસી હોય કે પછી મધરહુડ વિશેની ચર્ચા હોય, તેઓ ખુલી અને વાત કરી રહ્યા છે। જો વાત કરીએ આલિયા ભટ્ટની તો આલિયા ભટ્ટે હમણાં જ બેબી ગર્લને જન્મ આપ્યો છે। તેમના લગ્નને થોડાક જ મહિના થયા હતા અને તે બાદ તેને પ્રેગ્નન્સીના સમાચાર આપી દીધા હતા, તો તેના પ્રેગ્નન્સીને લઈને તેના ચાહકોમાં અલગ જ ઉત્સાહ અને અલગ જ ખુશી જોવા મળી હતી, તો જે બાદ તેને એક બેબી ગર્લને જન્મ આપ્યો છે। પરંતુ અહીં મહત્વનું છે કે એવું ચર્ચાઈ રહ્યું છે કે બોલિવૂડમાં આલિયા ભટ્ટ સિવાય બીજી ઘણી એવી એક્ટ્રેસીસ છે જે લગ્ન પહેલાં પ્રેગ્નેન્ટ થઈ ચૂકી છે અને તેમાં જે જે હિરોઇન્સનો સમાવેશ થાય છે તે તમામે પોતાના બેબીને જે પ્રેગ્નન્સી હતી તેને સ્વીકાર કર્યું છે। તો જેમાં બીજું નામ છે નતાશા સ્કિનકોવિટનું। ફેમસ ક્રિકેટર હાર્દિક પંડ્યાએ વર્ષ 2020માં મોડેલ નતાશા સ્કિનકોવિટ સાથે લગ્ન કર્યા હતા। લગ્નના થોડા દિવસ બાદ જ નતાશા ગર્ભવતી થઈ તેવા સમાચાર આવ્યા હતા અને નતાશાએ દીકરાને જન્મ આપ્યો અને તેણે તેનું નામ અગત્ય રાખ્યું છે। ત્યારે બીજી બોલિવૂડ એક્ટ્રેસનું નામ છે નેહા ધુપિયા। નેહા ધુપિયાએ જ્યારે અંગદ બેદી સાથે તેના લગ્નની જાહેરાત કરી હતી ત્યારે ઘણા ફેન્સ ચકિત થઈ ગયા હતા। લગ્ન સાથે નેહા 3 મહિને પ્રેગ્નેન્ટ હતી। તેણે એક પ્રાઇવેટ સેરેમનીમાં અંગદ સાથે લગ્ન કર્યા હતા। અત્યારે આ કપલને 2 બાળકો છે અને નેહાએ તેની પ્રેગ્નન્સી દરમિયાન પણ કામ કર્યું છે। ત્યારે બીજી એક્ટ્રેસનું નામ છે દિયા મિર્ઝા। દિયા મિર્ઝાની બીજી વાર લગ્ન કર્યા પછી તરત જ પ્રેગ્નેન્ટ હોવાના સમાચાર મળ્યા હતા અને થોડા જ મહિનામાં 39 વર્ષની દિયાએ ઇન્સ્ટાગ્રામ પર બેબી બમ્બ સાથેનો ફોટો શેર કરતા આ સમાચાર આપ્યા હતા। સેલિના જેટલીએ દુબઈના બિઝનેસમેન પીટર હાન્ટ સાથે લગ્ન કર્યા છે। લગ્નના થોડા મહિના બાદ જ સેલિનાએ તેની પ્રેગ્નન્સીના સમાચાર શેર કર્યા અને ટ્વિન્સને તેને જન્મ આપ્યો છે। ત્યારે બીજી સિલેબ્સનું નામ છે કોંકણા સેન શર્મા। કોંકણાએ રણવીર શેરી સાથે ગુપચુપ સેરેમનીમાં લગ્ન કર્યા છે। રણવીર શેરી તેનો કો એક્ટર હતો અને તેણે વર્ષ 2007માં કોંકણાની તેને ડેટિંગ કરવાનું શરૂ કર્યું હતું। સપ્ટેમ્બર 2010માં બંનેએ લગ્ન કર્યા અને માર્ચ 2011માં એક્ટ્રેસે તેની પ્રેગ્નન્સીની જાહેરાત કરતા ઇન્સ્ટાગ્રામ પર તેના ફેન્સને ચકિત કરી દીધા હતા। ત્યારે તમામ સિલેબ્સને લઈને ડોક્ટરોનું કહેવું છે કે લગ્ન બાદ જલ્દી ફેમિલી પ્લાનિંગ કરવું તે યોગ્ય નિર્ણય છે। જો તમારા પર કરિયર બનાવવા પર કોઈ જ ભાર ન હોય ને તમે ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્ટ હોવ તો તમારે જલ્દીથી ફેમિલી પ્લાનિંગ કરી દેવું જોઈએ। આજકાલ યુવતીઓ મોટી ઉંમરે લગ્ન કરે છે, આથી તેમને પ્રેગ્નેન્ટ થવામાં મોડું ન કરવું જોઈએ।